हेलो विद्यार्थी मित्रों, आज आप धोरण चार विषय सामान्य ज्ञान तेमा प्रकरण 22 वस्तुओं स्थल एना विषे जोईशु। बराबर, हवे तमने सूचना आपी छे कि नीचे आपेली दरेक वस्तु ज्यां राखी शकाय तेनी साथे योग्य रीते जोड़ो। हवे तमने अहींया 1 2 3 4 5 6 7 8 9 10 10 चित्रों आपेला छे अने आ बाजू क ख ग क करी अने तेनी सामे कई वस्तु कई जग्याए रहे ते आपणे जोड़वानुं छे। हवे तमने नंबर 1 एमां चित्र आपेलुं छे गाड़ी। बराबर, हवे जुओ अहींया गाड़ी जे छे ए क्यां रहे, तो अहींयाथी आपणे जमणी बाजु तमने आप्युं छे कबाटनुं चित्र आप्युं छे, पोस्टकार्ड, घर, फूलदानी फूलदाड़ी आ बधामांथी तमारे शोधवानुं छे कि गाड़ी क्यां रहे, तो ते क्यां रहे, घरमां रहे। गाड़ी क्यां रहे, घरमां रहे। बराबर, तो एक नंबरमां तमने अहींया नीचे जवाब जे छे एमां तमारे लखवानुं छे एक नंबरमां ग। बराबर, ग गणपतिनो ग, तो गाड़ी क्यां रहे, तो घरमां, तो तमारे जोड़वानुं छे। पछी छे नंबर 2, તેમાં આપણે શર્ટના ચિત્ર આપેલા છે। હવે જુઓ અહીંયા શર્ટ જે છે એ આપણે અહીંયા આ બાજુ જોવાનું છે કે આપણે શર્ટ ક્યાં મૂકીએ, કપડાં ક્યાં ભરાઈએ છીએ, તો તે છે કબાટમાં, કબાટમાં રહે ને આપણા કપડાં। તો આપણે 2 નંબરને ક્યાં, કોની સાથે જોડવાનું, જ જભલાની સાથે। તો નીચે આપણે 2 નંબરની સામે લખીશું જ જભલાનું। પછી છે નંબર 3, એ 3 નંબરમાં તમને ચિત્ર આપ્યું છે ફૂલદાની, તો ફૂલદાની જે છે એ ક્યાં રહે, તો હવે જુઓ ફૂલદાની હંમેશા ક્યાં રહે, કુંજામાં રહે, કુંજામાં રહે ને, તો જુઓ કુંજાનું ચિત્ર કયા નંબરમાં છે, તો ગ ઘરમાં છે, તો આપણે કુંજાને ફૂલદાનીને કુંજાની સાથે જોડીશું અને નીચે નંબર 3 એમાં ગ ઘરનો ગ લખીશું। એના પછી છે નંબર 4, હવે 4 નંબરમાં આપણને બતાવે છે પૈસા। હવે પૈસા જે છે એ રૂપિયાને પૈસા આપણે ક્યાં રાખીએ, આ હાથમાં રાખીએ ના, તો પૈસા માટે આપણે આપણી પાસે પાકીટ હોય છે ને, તો જુઓ આપણને જમરૂખના જે છે એમાં પર્સ બતાવેલું છે, તો પૈસાને જની સાથે જોડી દઈએ। બરાબર, તો 4 નંબરમાં આવશે જમરૂખનો જ। એના પછી છે નંબર 5, 5 નંબરમાં આપણને શેનું ચિત્ર આપ્યું છે, પુસ્તકો। હવે પુસ્તકો જે છે એ આપણે ક્યાં ગોઠવીએ છીએ, તો તે છે અલમારીમાં, એટલે કે અલમારીની કબાટ હોય તેની અંદર આપણે ગોઠવીએ છીએ, તો ત્યાં આપણને અહીંયા આપેલું છે, તો કે હા, તો પહેલું જ ચિત્રમાં છે ક, તો 5 નંબરને ક સાથે જોડી દઈશું, તો અહીંયા નીચે જવાબમાં 5ની સામે આપણે શું લખીશું, ક। એના પછી છે નંબર 6, હવે જુઓ 6 નંબરમાં તમને કેક આપેલી છે, આપેલી છે વિદ્યાર્થી મિત્રો, ભાવે છે બધાને કેક, હા, તો જો હવે કેક જે છે એની સામે શું આવે, તો તમને ઓવનનું ચિત્ર આપેલું છે, આપ્યું છે ને, તો કેક શેમાં બને, તો ઓવનમાં બને, તો આપણે 6 નંબરને 6ની સાથે જોડી દઈશું। બરાબર, તો અહીંયા નીચે જે છે એ 6ની સામે શું લખીશું, 6 છત્રીનું 6। એના પછી છે નંબર 7, હવે 7 નંબર જે છે તેમાં તમને પાવર બતાવેલા છે, હવે જે પાવર જે છે એ શેમાં ઉપયોગ થાય, તો અહીંયા તમને ટોર્ચ બતાવી છે, તો આ પાવર જે છે એનો આપણે ટોર્ચમાં નાખી અને તેનો ઉપયોગ કરીએ છીએ, તો 7 નંબર જે છે એને આપણે શેની સાથે જોડીશું, તો ચની સાથે, તો 7ની નંબર સામે આપણે લખીશું ચ। પછી છે નંબર 8, 8 નંબરમાં તમને પ્લગનું ચિત્ર બતાવેલું છે। બરાબર, હવે પ્લગ જે છે એ ક્યાં જ હોય, બોર્ડ, સ્વિચબોર્ડમાં આપણે જોડીએ છીએ ને, તો અહીંયા તમને બતાવ્યું છે, તો કે હા, તો ટ ટપાલીને ટ સાથે 8 નંબરને જોડીશું, તો નીચે 8 નંબરની સામે આપણે લખીશું ટ, અને આ પ્લગ આપણે જ્યારે જોડીએ અને સ્વિચ પાડીએ ત્યારે જ લાઇટ કે પંખા બધું થાય। એના પછી છે નંબર 9, હવે 9 નંબરમાં આપણને ફ્રેમ જેવી આકૃતિ આપેલી છે, તમને આપી છે 9 નંબરમાં, હવે ફ્રેમ જેવી આકૃતિ આપણે ક્યાં ઘરમાં લગાવીએ ને, તો એકલું ચિત્ર તમને 9 નંબરમાં એકલું ચિત્ર આપેલું છે, હવે ચિત્ર જે છે એને આપણે ક્યાં લગાવીએ છીએ, ફ્રેમમાં લગાવીએ છીએ, તો આપણને આ ઠળિયાના ઠમાં ફ્રેમ બતાવેલી છે, બતાવી છે, તો 9ને ઠ સાથે જોડી દઈશું, તો અહીંયા નીચે 9 સામે શું લખીશું, ઠળિયાનો ઠ। એના પછી છે નંબર 10, હવે 10 નંબર જે છે એમાં તમને અલગ અલગ ટિકિટો બતાવી છે, હવે જ્યારે બી આપણે કોઈપણ જાતનું પોસ્ટકાર્ડ કે આપણે કોઈપણ ચિઠ્ઠી લખીએ તો પોસ્ટકાર્ડમાં નાખીને મોકલીએ છીએ અને એની ઉપર હંમેશા ટિકિટ લગાવીએ છીએ, તો એ ટિકિટ જે છે એ કોની સાથે જોડાશે, અહીંયા જો તમને ખટારાના ખની અંદર પોસ્ટકાર્ડ આપેલું ચિત્ર આપ્યું છે, તો આપણે એને ખ સાથે જોડી દઈશું, તો 10 નંબરની સામે શું આવશે, ખ ખટારાનો ખ। બરાબર વિદ્યાર્થી મિત્રો, આવી રીતે અલગ અલગ ચિત્રોની સાથે
केवी रीते जोड़ाय ते आपणे शीखवानुं छे। एना पछी छे प्रकरण 23 એટલે કે શબ્દચિત્રો। અહીં તમને કેટલાક શબ્દચિત્રો આપેલા છે, હવે દરેક ચિત્ર ઓળખી તેમાં રહેલો શબ્દ ખાલી જગ્યામાં લખો। હવે જુઓ અહીંયા તમને બાજુમાં ચિત્ર આપેલું છે, હવે આ જે ચિત્ર આપેલું છે એમાં કયો શબ્દ લખેલો છે એ આપણે શોધવાનો છે અને બાજુમાં લખવાનો છે। તો જુઓ આ પહેલી આકૃતિ છે, તો જો આપણે વાંચતા શીખવાનું છે કે તેની અંદર આપણે શું લખેલું દેખાય છે, તો એમાં લખાય દેખાય છે ધજા, દેખાય છે ધજા, તો આપણે એક નંબરની સામે લખીશું ધજા। પછી છે નંબર બે, હવે જુઓ આ બે નંબરનું ચિત્ર છે, તો જુઓ અહીંયાથી આપણને હ લખેલો દેખાય છે, દેખાય છે, અને અહીંયાથી સ દેખાય છે એના પાછળના પીંછામાં, દેખાય છે, અને ઉપર એનું મોઢું છે ત્યાં આપણને ટપકું કરેલું દેખાય છે, તો બે નંબરની સામે આપણે શું લખીશું હંસ, શું લખીશું હંસ। એના પછી છે નંબર ત્રણ, હવે જુઓ ત્રણ નંબરનું ચિત્ર છે એમાં આપણને આગળ જ્યાં તેનું મોઢું છે ત્યાં આપણને માગ લખેલો દેખાય છે, દેખાય છે, પછી વચ્ચે તેનું પેટ છે ત્યાં છ લખેલો દેખાય છે, અને પાછળ પૂંછડી છે ત્યાં લી લખેલો દેખાય છે, દેખાય છે વિદ્યાર્થી મિત્રો, તો શું થયું માછલી, તો આપણે ત્રણ નંબરની સામે શું લખીશું માછલી। એના પછી છે નંબર ચાર, હવે ચાર નંબરનું ચિત્ર આપણને શેનું દેખાય છે, તો એ તો બધાને ખબર છે કે ચશ્માનું દેખાય છે, પણ આપણે જોવાનું છે કે આપણને ત્યાં શબ્દો કેવી રીતે દેખાય છે, તો જુઓ પહેલી ફ્રેમ ડાબી બાજુની છે ત્યાં આપણને ચ લખેલો દેખાય છે, અને એ ગોગલ્સના જે ચશ્મા છે ત્યાં આપણને શ લખેલો દેખાય છે, અને અહીંયા આપણને બીજા ફ્રેમમાં આપણને મધ લખેલો દેખાય છે અને કાનો, તો શું લખીશું આપણે ચશ્મા। પછી છે નંબર પાંચ, હવે પાંચ નંબરનું જે ચિત્ર છે એ પણ બધા વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે કોનું છે, તો તે છે હાથીનું, બરાબર, તો હવે હાથીનું ચિત્ર છે તો તેમાં એનું જે આગળનું જે મોઢું છે ત્યાં આપણને સૂંઢ ત્યાં આપણને શું લખેલું દેખાય છે, તો તે છે હા, અને અહીંયા પાછળના ભાગમાં આપણને શું દેખાય છે થી, તો લખીશું હા થી। અને પછી છે નંબર છ, હવે નંબર છ જે છે તેમાં આપણને જુઓ બકરી, બકરીનું ચિત્ર છે, દેખાય છે ને બધાને, તો જુઓ બકરીમાં પણ આગળનું જે મોઢું એનું છે ત્યાં તમને બ કરેલો દેખાશે, વચ્ચે એનું પેટ છે ત્યાં ક લખેલો દેખાશે, અને પાછળનો જે ભાગ છે ત્યાં પૂંછડીમાં તમને રી કરેલો દેખાશે, દેખાય છે, તો આપણે લખીશું છ નંબરમાં બકરી। તો વિદ્યાર્થી મિત્રો આવું તમારે શોધી અને લખવાનું છે અને બરાબર જોવાનું છે। એના પછી છે નંબર સાત, હવે સાત નંબરનું ચિત્ર છે તેમાં આપણને શું લખેલું દેખાય છે, તો જુઓ આગળ મોઢું છે ત્યાં આપણને ક દેખાય છે, એની ડોક છે ત્યાં કા દેખાય, એનો કાનો કરેલો દેખાય છે, વચ્ચે એનું પેટ છે ત્યાં ચ, અને પાછળનો જે ભાગ છે ત્યાં બો, તો સાત નંબરમાં કયું છે શું લખેલું દેખાય છે, તો કાચબો, તો આપણે લખીશું કાચબો। એના પછી છે નંબર આઠ, આઠ નંબર જે છે તો જુઓ ત્યાં આગળ આપણને હ લખેલો દેખાય છે અને પાછળ થોડી દેખાય છે એટલે કે હથોડીનું ચિત્ર છે, બરાબર, તો આપણે આઠ નંબરમાં લખીશું હથોડી। એના પછી છે નંબર નવ, હવે નવ નંબરનું જે ચિત્ર છે તો જુઓ એ તો બધાને ખબર છે કોનું ચિત્ર દેખાય છે, તો મોરનું ચિત્ર દેખાય છે, હવે મોર જે છે તેની આગળનો ભાગ જે છે ત્યાં આપણને મો અને પાછળના તેના પીછા છે ત્યાં આપણને ર લખેલા દેખાય છે, દેખાય છે ને, તો નવ નંબરનું ચિત્ર કોનું છે, તો તે છે મોરનું। અને પછી છે નંબર દસ, હવે દસ નંબરનું ચિત્ર છે ત્યાં આ જુઓ આગળ તમને જ્યાં એની ડોક છે ત્યાં બ લખેલો દેખાય છે, એનું પેટ છે ત્યાં ત લખેલો દેખાય છે, અને પાછળનો જે ભાગ છે ત્યાં ક લખેલો દેખાય છે, તો દસ નંબરનું ચિત્ર કોનું છે, તો તે છે બતક। એના પછી છે નંબર અગિયાર, હવે અગિયાર નંબરનું ચિત્ર છે તો ત્યાં આપણને નકશો બતાવેલો છે, બતાવ્યો છે વિદ્યાર્થી મિત્રો, તો જુઓ ત્યાં આ ડાબી સાઈડ છે ત્યાં તમને ગુ, જ ઉપરની સાઈડ જ, નીચેની સાઈડ રા, અને પાછળની સાઈડ ત, તો શું લખેલું દેખાયું છે, તો ગુજરાત, બરાબર, તો અગિયાર નંબરની સામે આપણે લખીશું ગુજરાત। એના પછી છે નંબર બાર, હવે બાર નંબરનું ચિત્ર છે તો તેમાં જુઓ આપણને કોનું ચિત્ર છે, તે છે બગલાનું ચિત્ર, તો આપણને આગળનો જે ભાગ છે એની ડોકની તો ત્યાં બ લખેલો દેખાય છે, વચ્ચેનો બીજો પગ છે ત્યાં ગ લખેલો દેખાય છે, અને પાછળ લો લખેલો દેખાય છે, તો આપણે બાર નંબરના ચિત્રમાં શું લખીશું, તો તે છે બગલાનું ચિત્ર, તો લખીશું બગલો। એના પછી છે નંબર તેર, હવે તેર નંબરનું ચિત્ર છે તો એ તો બધાને ખબર છે, દિવાળીમાં તમે ફોડો છો ને, શું ફોડો છો, ફટાકડા અને રોકેટ, તો આ ચિત્ર છે રોકેટનું, તો જુઓ રોકેટમાં ઉપર ઉપરના ભાગમાં રો લખેલું દેખાય છે અને નીચે આપણને ક અને ટ, કે અને ટ લખેલું દેખાય છે, તો લખી આપણે લખીશું રોકેટ।
અને પછી છે નંબર 14. હવે 14 નંબરનું ચિત્ર છે તો જુઓ, એમાં પહેલો ડાબી સાઈડ મો, વચ્ચે જ અને પાછળ ડી, એટલે કે મોજડીનું ચિત્ર છે. તો 14 નંબરની સામે આપણે લખીશું મોજડી. અને પછી છે નંબર 15. 15 નંબરનું ચિત્ર છે ત્યાં આપણને ઉપરની સાઈડ શું લખેલું છે, દીવાની જ્યોત જાય છે. તો ત્યાં આપણને દી લખેલો દેખાય છે, વચ્ચેનું જે કોળિયું છે ત્યાં આપણને પ લખેલો દેખાય છે, અને નીચેની જે જગ્યા છે ત્યાં આપણને ક લખેલો દેખાય છે. તો 15 નંબરના ચિત્રની સામે આપણે લખીશું દીપક. એના પછી છે નંબર 16, બરાબર. તો 16 નંબરનું જે ચિત્ર છે તો જુઓ, ત્યાં આપણને આગળની સાઈડમાં રે, પાછળની સાઈડમાં ટી અને યો. તો કોનું ચિત્ર છે, તો તે છે રેંટિયાનું ચિત્ર. તો 16 નંબરના ચિત્રની સામે આપણે લખીશું રેંટિયો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમને શબ્દ ચિત્રો આપેલા હોય અને એની અંદર જ ચિત્ર શબ્દો ગોઠવાયેલા હોય તો એ આપણે બરાબર શોધી અને લખવાનું છે. અને આવું જો તમને ગમતું હોય તો આપણે જાતે પણ બનાવી અને તેની પ્રેક્ટિસ કરવાની. અસ્તુ.